नमस्कार विद्यार्थी मित्रों, केम छो बधा? आजे वात करवानी छे आपणे समास विशे। आगला विडियोमां पार्ट वन में समासना पार्ट वन में आपणे जोयुं के समास कोने कहे छे, समास एटले शुं। फरी एक वक्त सम प्लस आस बराबर समास। बे के तेथी बे थी वधु शब्दों नी साथे एक नवो ज शब्द नवा अर्थवाळो बने छे त्यारे तेने समास कहेवामां आवे छे। हवे समासना प्रकारोमां आपणे जोयुं के समासना मुख्य त्रण प्रकारो छे, सर्वपद प्रधान समास, एक पद प्रधान समास अने अन्य पद प्रधान समास। हवे आजे वात करवानी छे आपणे सर्व एक पद प्रधान समासमां कर्मधारय समास। आना पहला विडियो में आपणे जोयुं सर्वपद प्रधान समास में द्वंद्व समास एना त्रण समुच्चय बोधक, इतरेतर अने वैकल्पिक समास ने, द्विगु समास, तत्पुरुष समास अने उपपद तत्पुरुष समास एना उदाहरणों अने एनी व्याख्याओ जोई। हवे वात करवानी छे आजे एक पद प्रधान समास कर्मधारय समास। कर्मधारय समास ने क्यारे ओळखवामां आवे छे? कर्मधारय समास ए शुं छे? तो के शब्दने छूटा नथी पाडतुं जे पद जे समास। शब्दने छूटा ना पाडे अने अथवा रूपी जेवो अथवा महाशब्द आवे त्यारे, रूपी जेवो अथवा तो महाशब्द आवे त्यारे अने उपमेयनी सरखामणी उपमान साथे थाय संबंध दर्शावे त्यारे तेने कर्मधारय समास कहेवामां आवे छे। उपमेयनी सरखामणी उपमान साथे जेवो जेवी, बराबर, जेवो छे ए एनी पहेलानुं पद जे छे એ પૂર્વપદ છે અને એના પછીનું જે પદ છે એને ઉત્તરપદ કહેવાય છે। તો જ્યારે ઉપમેયની સરખામણી ઉપમાન સાથે થાય અને રૂપી જેવો શબ્દ આવે અથવા તો મહાશબ્દ આવે ત્યારે કર્મધારય સમાસ થાય છે અથવા તો કર્મધારય સમાસ કહેવામાં આવે છે। આપણે એને કર્મધારય સમાસ તરીકે ઓળખી શકીએ છીએ। તો કર્મધારય સમાસની ઉદાહરણો જોઈએ આપણે। તો ચરણ કમળ, चमा चरण रूपी कमळ, रूपी जेवो अथवा तो महाशब्द, आ त्रण शब्द ज्यारे आवे छे अने उपमेयनी सरखामणी उपमान साथे थाय त्यारे कर्मधारय समास बने छे। तो चरण कमळ तो के चरण रूपी कमळ, महान पुरुष, महान पुरुष, महाशब्द आवे त्यारे तो के महापुरुष तो के महान पुरुष, मद मीठु, मद जेवु मीठु, जेवो जेवी जेवु, रूपी शब्द आवे छे, जेवो शब्द आवे छे तो जेवो शब्द में जेवी जेवो अने जेवु शब्द आवी सके छे, महाशब्द आवी सके छे, महान शब्द आवी सके छे अने उपमेयनी सरखामणी उपमान साथे थाय छे। जीवन वन, जीवन रूपी वन, जीवन रूपी वन उपमेयनी सरखामणी उपमान साथे थई, बराबर, उपमेय एटले के जीवन, उपमान एटले के वन, जीवन रूपी वन। त्यार पछी आपणे वात करवानी छे कर्मधारय समास पछी मध्यम पद लोपी समास। तो मध्यम पद लोपी समासनी पहला वात करी दऊं के मध्यम पद लोपी समास ज्यारे आपणे जोशुं त्यारे थोड़ुंक तत्पुरुष समासने लगतुं एमां आवशे। तो तमे जोशो के तत्पुरुष समासमां पण कंईक आवुं ज हतुं, पण तत्पुरुष समास अने मध्यम पदलोपी समासमां थोड़ो घणो फेरफार जोवा मळे छे। विभक्ति संबंध जेवी रीते तत्पुरुष समास आपणे आगला विडियोमां जोई गया के तत्पुरुष समास ज्यारे छूटा पाडती वखते विभक्ति संबंधोथी नोनी नोड़ाथी थकी माटे ज्यारे जोड़ायेल होय छे विभक्ति संबंध वडे त्यारे तत्पुरुष समास થાય છે, બરાબર। તેવી જ રીતે મધ્યમ પદ લોપી સમાસમાં પણ કંઈક એવું જ જોવા મળે છે કે જે સમાસમાં એક પદ મુખ્ય હોય છે અને બીજું પદ તેની સાથે વિભક્તિ સંબંધેથી જોડાયેલ હોય,
બરાબર અને આ જ વ્યાખ્યા તત્પુરુષ સમાસની આવી તો તમે વિચાર કરશો કે તત્પુરુષ સમાસ અને મધ્યમ પદલોપી સમાસ બે એક જ છે માત્ર ને માત્ર એટલો જ ફેર છે મધ્યમ પદલોપી સમાસમાં કે મધ્યમ પદલોપી સમાસ જે છે તેમાં પૂર્વ પદ અને ઉત્તર પદ એ બે પદની વચ્ચે બે કે તેથી વધુ વાક્યોનો અથવા તો પદોનો સમાવેશ થાય છે બસ માત્ર આટલો જ ફેર જોવા મળે છે તો પૂર્વ પદ અને ઉત્તર પદ એ બંનેની વચ્ચે જ્યારે બે કે તેથી વધુ પદોનો સમાવેશ થાય છે ત્યારે તેને મધ્યમ પદ લોપી સમાસ કહેવામાં આવે છે હવે ઉદાહરણ જોશું કે વિભક્તિ સંબંધ જોઈ ગયા આગલા વિડીયોમાં નો ની નું ના વડે માંથી થકી માટે વડે બરાબર કારણ વિભક્તિ અ કર્મ અપાદાન સંપ્રદાન કારક વિભક્તિ સંબંધી જે આપણે જોઈ ગયા આગલા વિડીયોમાં હવે વધારે પડતું બે કે તેથી વધુ પદોનો પણ સમાવેશ થશે ઉત્તર પદ અને પૂર્વ પદ બંનેની વચ્ચે બરાબર ત્યારે મધ્યમ પદલોપી સમાવેશ મધ્યમ પદલોપી સમાસનો સમાવેશ થાય છે તો લોકગીત લોકો વડે ગવાતું ગીત વડે શબ્દ આવી ગયો બરાબર સિંહાસન સિંહની આકૃતિવાળું આસન સિંહનું આસન તો ખાલી વિભક્તિ સંબંધ છે પણ અહીંયા વિભક્તિ સંબંધ સાથે શું દર્શાવેલું છે તો કે ઉપમેયની સરખા પૂર્વ પદ જ્યારે ઉત્તર પદ એ બંને વચ્ચે છે એ થોડા ઘણા પદો છે એ વધુ જોડાયેલ હોય છે ત્યારે મધ્યમ પદ લોપી સમાવેશ થાય છે તો કે સિંહાસન સિંહની આકૃતિવાળું આસન દીવા સડી દીવો સળગાવવાની સડી નો ની નું ના માંથી થકી વડે એવા વિભક્તિ સંબંધો તો છે જ પણ સાથે પૂર્વ પદ અને ઉત્તર પદ એ બે વચ્ચે જ્યારે અલગ કરતી વખતે બે કે તેથી વધારે વાક્યોનો પદોનો સમાવેશ થાય છે ત્યારે મધ્યમ પદ લોપી સમાવેશ થાય છે મધ્યમ પદ લોપી સમાસ થાય છે તો લોકો વડે ગવાતું ગીત લોકગીત દીવા સળી દીવો સળગાવવાની સળી સિંહાસન સિંહની આકૃતિવાળું આસન હવે વિદ્યાર્થી મિત્રો એક પદ પ્રધાન સમાસમાં આપણે આગલા વિડીયોમાં દ્વિગુ સમાસ તત્પુરુષ સમાસ દ્વંદ્વ સમાસ ઉપપદ તત્પુરુષ સમાસની વ્યાખ્યા એના ઉદાહરણો જોયા હવે આજે વાત કરી એક પદ પ્રધાન સમાસ કર્મધારય સમાસ અને મધ્યમ પદ લોપી સમાસ હવે ત્યાર પછી આજે આપણે વાત કરવાની છે હવે પછીથી અવ્યયી ભાવ સમાસની તો અવ્યયી ભાવ સમાસ જે છે એ કર્મધારય સમાસ અને મધ્યમ પદ લોપી સમાસની જેમ જ્યારે અવ્યયી ભાવ સમાસ છે કઈ રીતે ઓળખવામાં આવે છે અવ્યયી ભાવ સમાસ છે એને કઈ રીતે ઓળખી શકીએ અને ક્યારે થાય છે તો હવે પછી જોવાનું છે કે અવ્યયી ભાવ સમાસ છે એ શું છે ક્યારે ઓળખવામાં અવ્યયી ભાવ સમાસને આવે છે અવ્યયી ભાવ સમાસ કઈ રીતે ઓળખી શકાય છે તો વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કર્મધારય સમાસ મધ્યમ પદલોપી સમાસ એવી જ રીતે અવ્યયી ભાવ સમાસને ઓળખવામાં જે સમાસમાં પૂર્વ પદ કોઈ પણ અવ્યય હોય ત્યારે ઉત્તર પદ છે એ નામ હોય છે ત્યારે તેને અવ્યયી ભાવ સમાસ કહેવામાં આવે છે પૂર્વ પદ બે પદ આપેલા છે પૂર્વ પદ અને ઉત્તર પદ બરાબર તો હવે પૂર્વ પદ છે એ કોઈ પણ અવ્યય છે અને જ્યારે એનું ઉત્તર પદ છે એ શું છે તો કે એ નામ હોય છે જ્યારે તેને અવ્યયી ભાવ સમાસ કહેવામાં આવે છે પૂર્વ પદ કેવું છે અવ્યય છે અને ઉત્તર પદ એનું છે જે એ નામ છે એ સમાસ અવ્યયી ભાવ સમાસ કહે છે તો દર વખત દરેક વખતે અથવા તો દર વખતે તો દર જે છે એ શું છે તો કે એ અવ્યય છે અને નામ જે જેનું છે એ શું છે તો કે એ પૂર્વ ઉત્તર પદ જે નામ એનું છે વખતે બરાબર દર વખતે પ્રતિદિન પ્રત્યેક દિન આગળ યથા પ્રતિ કે દરેક સમયે દરેક વસ્તુ આવી શકે છે પ્રત્યક્ષ આંખોથી પ્રતિ પ્રતિથી યા બરાબર આવા બધા શબ્દો છે એ આવી શકે છે પ્રત્યક્ષ આંખોથી પ્રતિ પૂર્વ પદ છે એ શું છે તો કે અવ્યય છે પ્રત્યય
બરાબર એ અવ્યય છે. હવે એનાથી આખોથી પ્રતિ, પ્રતિ એ શું છે? તો કે ઉત્તરપદ છે, એ નામ છે. કેના પ્રતિ? તો કે આખોથી પ્રતિ. પ્રત્યક્ષ એટલે કે આખોથી પ્રતિ જોઈ શકે છે, પ્રત્યક્ષ રીતે સામસામે તે. બરાબર. અવ્યય ભાવ સમાસમાં પૂર્વપદ છે કોઈ પણ અવ્યય હોય અને જ્યારે ઉત્તરપદ છે એ નામ હોય છે ત્યારે તેને અવ્યયી ભાવ સમાસ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે દર વખત, દરેક વખતે, પ્રતિદિન, પ્રત્યેક દિન, પ્રત્યક્ષ, આખોથી પ્રતિ. ત્યાર પછી વાત કરવાની છે આપણે સર્વપદ પ્રધાન સમાસ જોયું, એક પદ પ્રધાન સમાસમાં અવ્યયી ભાવ છેલ્લે જોયું. હવે પછી વાત કરીશું અન્ય પદ પ્રધાન બહુવ્રીહી સમાસની. તો બહુવ્રીહી સમાસ ક્યારે થાય છે? બહુવ્રીહી સમાસ કઈ રીતે ઓળખવામાં આવે છે? તો બહુવ્રીહી સમાસમાં શબ્દને છૂટા પાડતી વખતે જે છે તે, બરાબર, જે છે તે, તે રીતે આવું વાક્ય આવે ત્યારે બહુવ્રીહી સમાસ થાય છે. અન્ય પદ પ્રધાન સમાસમાં એક જ એનો પ્રકાર છે, બહુવ્રીહી સમાસ. તો બહુવ્રીહી સમાસના શબ્દને છૂટા પાડતી વખતે જે છે તે, આવું વાક્ય જ્યારે આવે છે ત્યારે બહુવ્રીહી સમાસ થાય છે. જેવી રીતે ઉદાહરણ જોઈએ તો સુખાંત, તો કે જેના અંતે સુખ છે તે. બરાબર. જેના અંતમાં સુખાંત એટલે કે જેના અંતમાં સુખ છે તે. ગજાનન, ગજ એટલે કે હાથી. જેવી રીતે તમે હિન્દી સમાસમાં પણ વિદ્યાર્થી મિત્રો જોયું કે હિન્દી સમાસ જે છે એમાં પણ બહુવ્રીહી સમાસ આમને આમ જ બેઠે બેઠો છે. બરાબર. અને અમુક શબ્દો જે હિન્દી અને ગુજરાતીમાં અલગ પડે છે તે જ બાકી હિન્દીમાં પણ આ જ બહુવ્રીહી સમાસ છે અને ગુજરાતીમાં પણ આ જ બહુવ્રીહી સમાસ છે. તો ગજ એટલે કે હાથી જેવું, આનન એટલે કે મુખ, હાથી જેવું જેનું મુખ છે તે. તો આપણે હિન્દી સમાસમાં જો યાદ હોય તો આગળના વિડીયોમાં આપણે જોયું તો હિન્દી સમાસમાં ગજ એટલે કે હાથી, આનન એટલે કે શું જોયું હતું? તો કે મુખ. હવે હાથી જેવું મુખ કોનું છે? તો કે ગણેશજીનું, ગજાનન, જેને આપણે કહીએ છીએ ગણપતિ. બરાબર. તો હાથી જેવું જેનું મુખ છે તે. તેવી જ રીતે આપણે જોઈએ કે દસ માથા જેના છે તે, અથવા તો દશાનન, આનન એટલે કે મુખ, આપણે હમણાં જોયું એ રીતે કે ગજ એટલે કે હાથી જેવું, આનન એટલે કે મુખ જેનું છે તે કોનું છે? તો કે ગણપતિ. બરાબર. અથવા તો ગણેશ જોશું, અથવા તો ગણપતિ જોશું. તો કે જેનું મુખ જે છે એ હાથી જેવું છે તે કોણ? તો કે ગણપતિ અને ગણેશજી. જેના અંતે સુખ છે તે. બરાબર. દેવોનો ઇન્દ્ર કોણ છે? બરાબર. એવી જ રીતે જોશું કે મેઘોનો રાજા કોણ છે? તો કે મેઘરાજ, મેઘોનો રાજા જે છે તે. તો મેઘરાજ, દેવરાજ કોણ છે? મેઘોનો રાજા કોણ છે? તો કે ઇન્દ્ર જે છે એ દેવ મેઘોનો રાજા છે. બરાબર. દાસાનંદ, દાસ જેવું, આનંદ જેનું જે છે તે. તો કે તે રાવણ. વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે સમાસ શું છે, સમાસ કોને કહેવામાં આવે છે, સમાસની પરિભાષા જોઈ. સમાસમાં બે પદ, ઉત્તરપદ અને પૂર્વપદ જોયા. ત્યાર પછી સમાસ, સમાસના મુખ્ય ત્રણ પ્રકારો, સર્વપદ પ્રધાન, એક પદ પ્રધાન અને અન્ય પદ પ્રધાન આપણે જોયું. હવે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તો કે સર્વપદ પ્રધાન સમાસમાં આપણે જોયું દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસની અંદર ત્રણ એના પેટા પ્રકારો જોયા. કયા કયા? તો કે સમુચય બોધક સમાસ, વૈકલ્પિક અને ઇતરેતર સમાહાર સમાસ. બરાબર. ત્યાર પછી આપણે જોયું એક પદ પ્રધાનમાં દ્વિગુ સમાસ, તત્પુરુષ સમાસ, ઉપપદ તત્પુરુષ સમાસ, કર્મધારય સમાસ, મધ્યમ પદલોપી સમાસ અને અવ્યયી ભાવ સમાસ. આપણે દ્વંદ્વ સમાસ, દ્વિગુ સમાસ, તત્પુરુષ સમાસ, ઉપપદ તત્પુરુષ સમાસ, કર્મધારય સમાસ,
मध्यम पदलोपी समास अव्ययी भाव समासनी व्याख्याओ उदाहरण रूपे जोयू, व्याख्याओ एनी जोई, एना अर्थो आपणे जोया। त्यार पछी अन्य पद प्रधानमां छेलो एक ज आपणी पासे छे एनो अन्य पद प्रधानो प्रकार बहुव्रीही समास जे आपणे हमणां जोयो। तो विद्यार्थी मित्रों आटलो गोठो अने समास समासना प्रकारों अने एना उदाहरणों सहित तमारे तमारी नोटबुक में एक वक्त लखी अने बतावी देवाना छे। हवे पछीनी टेस्ट में समास संग्रह अने स्वर व्यंजनों विषे आपणे वात करीशुं अने जोशुं के स्वर अने व्यंजन संज्ञा कोने कहेवाय छे, समास कोने कहेवामां आवे छे, संज्ञा ए शुं छे, बराबर। तो एक वक्त तमारी नोट में समास समासना मुख्य प्रकारों जे तमारे याद राखवाना केटला छे, द्विगु समास, द्वंद्व समास, तत्पुरुष, उपपद तत्पुरुष, कर्मधारय समास, मध्यम पदलोपी, अव्ययी भाव अने बहुव्रीही समास। तमारे क्यांय पण टेस्ट में के परीक्षा में सर्वपद प्रधान, एक पद प्रधान अने अन्य पद प्रधान क्यारे पण आवशे नहीं, पण आपणी जानकारी माटे क्यारे दसमू बारमू भणी लीधा पछी पण तमारे कोई पण परीक्षाओ आपवानी थाय त्यारे समासना मुख्य त्रण प्रकारो पड़े ए खास याद राखवू पड़े। तो ओके, एना त्रण प्रकारों कया कया? तो के सर्वपद प्रधान, एक पद प्रधान अने अन्य पद प्रधान, एना पछी ज आ बधा प्रकारो छे ए समासना पड़ेला छे। तो समासनी व्याख्या सहित एना उदाहरणों सहित एना अर्थ आपणे जोया। तो एक वक्त लखी कोठा सहित विद्यार्थी मित्रों तमारी नोटबुक में एक वक्त कोठो लखी अने बतावी देजो।